નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચીઝી એવા કેફે સ્ટાઇલ ચીઝ બોલ, જેને ચીઝ કોર્ન બોલ, પોટેટો ચીઝ બોલ કહેવામાં આવે છે। આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ઘરે બનાવવા પણ ખૂબ સરળ છે। તો ચાલો ચીઝ બોલ બનાવવાનું શરૂ કરીએ। ચીઝ બોલ બનાવવા માટે મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે। વજનના માપથી ગણીએ તો 300 થી 350 ગ્રામ જેટલા હશે। તેને હવે છીણીની મદદથી છીણી લઈશું। બટાકાને બાફીને તેને 2 કલાક સુધીનો રેસ્ટ આપી દેવાનો, જેથી બટાકાનું બધું જ મોઇશ્ચર જતું રહે અને આપણે બટાકામાંથી જે પણ વસ્તુ બનાવીએ તે એકદમ ક્રિસ્પી રહે। મેં બટાકા છીણી લીધા છે। હવે 2 લસણની કળી લઈશું, તેને પણ છીણીની મદદથી છીણી લઈશું। 1/4 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ। હવે મેં બાફેલા મકાઈના દાણા લીધા છે, જેને રફલી ચોપ કરી લીધા છે, જે કપના માપથી ગણીએ તો 1/4 કપ છે। હવે તેમાં 1/4 કપ ઝીણું સમારેલું કેપ્સિકમ તમે રેડ, યલો, ગ્રીન કોઈ પણ કલરના લઈ શકો છો। 1/2 કપ ઝીણી સમારેલી સૂકી ડુંગળી એડ કરી દઈશું। હવે તેમાં 1/2 ટેબલ સ્પૂન પિઝા સિઝનિંગ, 1/2 ટેબલ સ્પૂન રેડ ચીલી ફ્લેક્સ, 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ચાટ મસાલો અને 1/4 કપ મોઝરેલા ચીઝ એડ કરી દઈશું। અને હવે તેમાં 2 નાના ચીઝ ક્યુબ પણ છીણી લઈશું। જો તમારે એકલું મોઝરેલા ચીઝ એડ કરવું હોય તો તેની ક્વોન્ટિટી 1/2 કપ કરી દેવી, અને જો તમારે એકલા ચીઝ ક્યુબ એડ કરવા હોય તો તે 4 ચીઝ ક્યુબ એડ કરવા। અહીંયા મેં બંને ટાઈપના ચીઝ યુઝ કર્યા છે। તમે કોઈ પણ એક પ્રકારનું ચીઝ પણ યુઝ કરી શકો છો। હવે તેમાં જરા પણ મોઇશ્ચરનો ભાગ ના રહે એટલા માટે 3 ટેબલ સ્પૂન બ્રેડ ક્રમ્સ એડ કરી દઈશું। બ્રેડ ક્રમ્સમાં તમે જે રેડીમેડ ડ્રાય ટોસ્ટ આવે છે તે પણ યુઝ કરી શકો છો, અને બ્રેડને મિક્સરમાં પીસીને તેને ડ્રાય રોસ્ટ કરીને પણ યુઝ કરી શકો છો। બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું। જો આ સમયે તમને વધારે મોઇશ્ચર જણાતું હોય તો હજી પણ વધારે તમે બ્રેડ ક્રમ્સ એડ કરી શકો છો। મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે હેન્ડ વોશ કરીને તેને થોડા તેલથી ગ્રીસ કરી લેવા અને એક મીડિયમ સાઇઝનો લુવો લેવો, તેને રાઉન્ડ શેપનો બોલ બનાવી લેવો। હવે તેમાં વચ્ચેથી આ રીતે જગ્યા કરી લેવી અને તેમાં એક નાનો ચીઝનો ક્યુબ એડ કરીશું। તમે મોઝરેલા ચીઝ પણ થોડું નાખી શકો છો। જે રેડીમેડ ચીઝના ક્યુબ આવે તેના 6 કે 9 ભાગ કરી લેવા અને એ રીતે એકદમ નાનો ચીઝનો ક્યુબ એડ કરવો, કારણ કે સ્ટફિંગમાં પણ આપણે ખૂબ સારું ચીઝ નાખ્યું છે। સેમ આ રીતે આપણે બીજા બધા બોલ્સને પણ બનાવી લઈશું। હવે આપણે ચીઝ બોલને કોટ કરવા સ્લરી બનાવી લઈશું। તો એ માટે 1/4 કપ મેંદો અને 1/4 કપ કોર્નફ્લોર લીધો છે। હવે તેમાં 1/4 ટીસ્પૂન મીઠું, 1/2 ટીસ્પૂન કાળા મરીનો પાવડર, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને તેમાં થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ ઘટ એવી સ્લરી બનાવી લઈશું। સ્લરીમાં બિલકુલ ગાંઠા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવું। મેં મીડિયમ ઘટ એવી સ્લરી બનાવી લીધી છે। હવે આપણે ચીઝ બોલને કોટ કરી લઈશું। તો સૌપ્રથમ ચીઝ બોલને આપણે બ્રેડ ક્રમ્સમાં ડ્રાય કોટ કરી લઈશું। હવે તેને આપણે જે મેંદા અને કોર્નફ્લોરની સ્લરી બનાવી છે તેમાં ડીપ કરીશું અને તેને બધી જ સાઈડથી કોટ કરી લઈશું। અને હવે તેને ફરીથી ડ્રાય બ્રેડ ક્રમ્સમાં એડ કરીશું અને ફરીથી બધી જ સાઈડથી તેને કોટ કરી લઈશું અને હાથની મદદથી ફરીથી સારી રીતે શેપ આપી દઈશું। ચીઝ બોલને આ રીતે પ્રોપર કોટ કરવું જરૂરી છે, નહીંતર તેને ફ્રાય કરતી વખતે તેમાંથી ચીઝ રિલીઝ થશે। સેમ આ રીતે આપણે બીજા ચીઝ બોલને પણ કોટ કરી દઈશું। હવે મેં બધા જ ચીઝ બોલને
કોટ કરી લીધા છે. હવે આપણે કમ્પલસરી તેને ફ્રીજમાં અડધો કલાક સુધી રાખી દઈશું. યાદ રાખો કે આપણે આ ચીઝ બોલને ફ્રીજમાં રાખવાના છે, ફ્રીઝરમાં રાખવાના નથી. તમે ચીઝ બોલને આ રીતે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને પછી જ્યારે તમારે ખાવાની ઈચ્છા હોય ત્યારે તેને ગરમા ગરમ ફ્રાય કરીને ખાઈ શકો છો. અડધો કલાક થઈ ગયો છે. મેં ચીઝ બોલને ફ્રીજની બહાર નીકાળી દીધા છે અને આ સાઈડ તેલ ગરમ કરવા પણ રાખી દીધું છે. ચેક કરી લઈશું તેલ ગરમ થયું છે કે નહીં. તમે જોઈ શકો છો કે તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં ચીઝ બોલ એડ કરી દઈશું. ચીઝ બોલ ફ્રાય કરતી વખતે તેલનું ટેમ્પરેચર ખૂબ જ મેટર કરે છે. જો એકદમ હાઈ ટેમ્પરેચર હશે તો ચીઝ બોલમાંનું ચીઝ બહાર નીકળી જશે અને જો લો હશે તો ચીઝ બોલમાં તેલ ભરાઈ રહેશે. સૌપ્રથમ આપણે તેલનું ટેમ્પરેચર હાઈ રાખવાનું છે અને ચીઝ બોલ એડ કર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો જ આપણા ચીઝ બોલ પ્રોપર ફ્રાય થશે. મેં ચીઝ બોલને બધી જ સાઈડથી ફેવરીને સારી રીતે ફ્રાય કરી લીધા છે. તમે જોઈ શકો છો કે તેનું આઉટર લેયર બ્રાઉન કલરનું થઈ ગયું છે. તેને હવે બહાર નીકાળી દઈશું. સેમ આ રીતે આપણે બધા જ ચીઝ બોલને ફ્રાય કરી લઈશું. ચીઝ બોલ તેલમાં એડ કર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવી. આ ચીઝ બોલ પણ ફ્રાય થઈ ગયા છે. તેને પણ નીકાળી દઈશું. ચીઝ બોલને હવે આપણે એક સર્વિંગ ડિશમાં એડ કરી દઈશું. ચીઝ બોલને ટમેટો કેચઅપને સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. હવે હું તમને ચીઝ બોલને તોડીને બતાવી દઈશ કે કેવા એકદમ ચીઝી બન્યા છે. તમે જોઈ શકો છો કે આપણા ચીઝ બોલ કેટલા ચીઝી અને ક્રિસ્પી બન્યા છે. તમે પણ આ રીતે રેસ્ટોરન્ટ કરતાં ચોથા ભાગના ભાવમાં ઘરે ચીઝ બોલ જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.